હેલો ફ્રેન્ડ, નિરાલી કિચનમાં આપનું સ્વાગત છે। તો આજે આપણે બનાવશું સુરતની ગલીઓનો ફેમસ એવો કોલ્ડ કોકો, એ પણ ફક્ત 15 થી 20 જ મિનિટમાં। કોલ્ડ કોકો બનાવવા માટે એક નોનસ્ટિકનું પેન લઈ લેશું। એની અંદર આપણે 2 અમૂલ ગોલ્ડની બોટલ લઈ લેશું। તો અહીંયા જે પણ તમે દૂધ યુઝ કરો એ ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, જેથી જે કોકો છે એ ખૂબ સરસ બનશે। તો હવે આપણે આ દૂધને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આપણે 5 થી 10 મિનિટ માટે ગરમ થવા દઈશું, જ્યાં સુધી એક બોઇલ ના આવે ત્યાં સુધી। તો તમે જોઈ શકો છો કે એક બોઇલ આવી ગયું છે દૂધનું, અને એને આપણે કન્ટિન્યુઅસલી આવી રીતના એને ચલાવતું રહેવાનું છે, તર ના થાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે। એક બાઉલમાં અડધો બાઉલ જેટલું દૂધ લઈ લેશું। એની અંદર 2 ટીસ્પૂન જેટલો વેનીલા કસ્ટર્ડ પાવડર લઈ લેશું। તો અહીંયા મેં વેનીલા ફ્લેવરનો લીધો છે, અને 2 બોટલ છે તો 4 ટીસ્પૂન જેટલો કોકો પાવડર લઈ અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે। તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે સ્લરી એકદમ સરસ રીતે બનાવવાની છે, અને એને દૂધની અંદર એડ કરી દઈશું અને એને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેશું। અને હવે એની અંદર આપણે 4 ટીસ્પૂન જેટલો કોકો પાવડર લીધો છે તો 8 ટીસ્પૂન જેટલી ખાંડ લેવાની છે, અને એને સરસ રીતે મિક્સ કરી દઈશું અને કન્ટિન્યુઅસલી 5 થી 10 મિનિટ માટે એને ચલાવતા રહેશું, જેથી આપણો કોકો છે એ સરસ રીતે તૈયાર થઈ જશે। તો કોકોને આપણે હંમેશા મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ બનાવવાનો છે, જેથી નીચેના ભાગે બેસી ના જાય। અને તમે જોઈ શકો છો કે કોકો એકદમ ઘટ થઈ ગયો છે। તો હવે એને એક આપણે બાઉલમાં લઈ લેશું। તો અહીંયા મેં એક બાઉલમાં લઈ લીધું। તો હવે એની અંદર આપણે બ્લેન્ડરની મદદથી સરસ રીતે એને બ્લેન્ડ કરી દઈશું, જેથી એ કોકો છે એકદમ સોફ્ટ રીતે તૈયાર થઈ જશે। હવે આ કોકોને આપણે 5 થી 10 મિનિટ માટે ફ્રીઝમાં મૂકી દઈશું ઠંડો થવા માટે। તો તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ એવો આ કોકો તૈયાર થઈ ગયો છે। તો તમે જોઈ શકો છો એકદમ ઘટ અને એકદમ સોફ્ટ એવો આ કોકો તૈયાર થઈ ગયો છે। તો એને આપણે એક સર્વિંગ ગ્લાસમાં સર્વ કરી લઈએ। કોકોમાં આઈસ ઉમેર્યું હોય એટલા માટે આપણે આવી રીતના સ્પૂન ફેરવી દઈશું, જેથી એ સરસ રીતે મિક્સ થઈ જશે। તો હવે એના પર થોડી બદામની ચિપ્સ સ્પ્રિંકલ કરી દઈશું અને થોડી ચોકલેટ ચિપ્સ સ્પ્રિંકલ કરી દઈએ। ઉનાળાની ગરમીમાં જો કંઈ ઠંડુ પીવાનું મન થયું હોય તો ઝડપથી તમે અડધી કલાકમાં આ કોલ્ડ કોકો બનાવી શકો છો અને ઠંડો ઠંડો સર્વ કરી શકો છો। તો તમે પણ એક વખત બનાવજો અને આપનો ટેસ્ટ કમેન્ટમાં જરૂરથી જણાવજો। આ રેસીપી પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો। હવે મળશું નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।